હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ બજારમાં મળતા સમોસા કરતાં પણ એકદમ ખસ્તા, ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટફુલ સમોસાની રેસીપી। આ સમોસાનો મસાલો આ રીતે બનાવશો તો સમોસાનો ટેસ્ટ તમને ક્યારેય નહીં ભૂલાય। તો ખસ્તા અને ક્રિસ્પી લેયર બનાવવાની સિક્રેટ ટિપ સાથે સમોસા બનાવવાનું શરૂ કરીએ। સમોસા બનાવવા માટે મેં અહીંયા સવા કપ મેંદો લીધો છે, 1 કપ અને 1/4 કપ। અહીંયા મેંદો વજનમાં 200 ગ્રામ જેટલો છે। હવે આની અંદર 1 ચમચી રવો એડ કરીશું। સમોસાનું ઉપરનું લેયર છે એકદમ ખસ્તા બનાવવા માટે। અડધી ચમચી અજમો એડ કરીશું, હાથેથી મસળીને આ રીતે। અજમો છે એ પચવામાં હળવો રહે છે। સ્વાદ પ્રમાણે મીઠું, 3 મોટી ચમચી જેટલું ગરમ ઘી। મેં અહીંયા ગરમ ઘી લીધું છે, માપમાં 1/4 કપ જેટલું છે। ગરમ ઘી એડ કરવાથી સમોસાનું લેયર જે છે એકદમ ક્રિસ્પી બને છે, એટલા માટે અહીંયા ગરમ ઘીનો ઉપયોગ કરવાનો છે આપણે। જો તમારે અહીંયા તેલનું મોણ આપવું હોય તો તમે આપી શકો। અહીંયા ઘીથી સમોસા છે એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને છે, એટલે ઘીનું મોણ આપણે અહીંયા આપીશું। ગરમ ઘી એડ કરીશું તો સમોસાનું લેયર એકદમ સરસ ખસ્તા અને ક્રિસ્પી બનશે। તો બધું મિક્સ કરી લઈશું, આ રીતે મોણ આપી દઈશું। લોટ કોરો ન રહે એનું ખાસ ધ્યાન રાખવું। આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ આપવાનું છે આ રીતનું। તો આપણું મોણ અહીંયા પરફેક્ટ છે। તો હવે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને લોટ બાંધી લઈશું। લોટ ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું। આપણે અહીંયા રોટલી કે પરોઠાનો લોટ બાંધતા હોય એનાથી થોડો કડક લોટ બાંધવાનો છે। લોટ બંધાઈ ગયો છે। હવે ઢાંકીને 20 મિનિટ માટે લોટને રેસ્ટ આપીશું। લોટને રેસ્ટ આપેલો છે ત્યાં સુધીમાં આપણે સમોસામાં ભરવાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું। તો તેના માટે મેં અહીંયા બાફીને બટેકા લીધા છે 250 ગ્રામ। બટેકાને મેશ કરી લઈશું। બટેકાને વધારે મેશ નથી કરવાના, અધકચરા રાખીશું। તો બટેકા મેશ થઈ ગયા છે। હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનની અંદર 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે એની અંદર અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી અધકચરી વાટેલી વરિયાળી, અડધી ચમચી વાટેલા ધાણા, ચપટી હિંગ, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી છીણેલું આદું। અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકો। હવે મેં અહીંયા 100 ગ્રામ વટાણાને 20 મિનિટ માટે ગરમ પાણીમાં રાખેલા હતા, એ એડ કરીશું। ગરમ પાણીમાં રાખવાથી વટાણા એકદમ સોફ્ટ થઈ ગયા છે। વટાણાને મિક્સ કરી લઈશું। હવે મસાલા એડ કરીશું। તો અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી આમચૂર પાવડર। આમચૂર પાવડર ન હોય તો તમે અહીંયા અડધા લીંબુનો રસ એડ કરી શકો। અડધી ચમચી ગરમ મસાલો, બધા સ્વાદને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। મસાલા મિક્સ થઈ ગયા છે। હવે બાફીને મેશ કરેલા બટેકા એડ કરીશું। બટેકાને પણ મસાલા સાથે મિક્સ કરી લઈશું। બટેકા મિક્સ થઈ ગયા છે। હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। ઝીણા કાપેલા ધાણા એડ કરીશું। હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મસાલાને મિક્સ કરી લઈશું। તો સમોસામાં ભરવા માટેનો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। આ રીતનું ડ્રાય સ્ટફિંગ રાખવાનું છે। જો તમારું સ્ટફિંગ વધારે ઢીલું થઈ ગયું હોય તો તમે થોડીવાર વધારે ગેસ પર રાખીને ડ્રાય કરી શકો, કેમ કે સમોસાની અંદર જે સ્ટફિંગ ભરવાનું હોય છે એકદમ ડ્રાય હોય છે। તો હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે। તો હવે ઠંડુ પડવા દઈશું।
લોટને 20 મિનિટ માટે રેસ્ટ આપેલો હતો. તો હવે એકવાર લોટને આ રીતે મસળી લઈશું. હવે આ રીતે એક લુઓ બનાવીને રોટલી વણી લઈશું. તો આપણે અહીંયા રોટલીને વણતી વખતે કોરા લોટનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે વણી લઈશું. રોટલીને આ રીતે લંબગોળ વણી લઈશું. અહીંયા રોટલીને વધારે પડતી જાડી કે વધારે પડતી પાતળી નથી રાખવાની. હવે વચ્ચેથી કાપો પાડીશું આ રીતે. તો હવે ઉપરના ભાગને લઈ અને પાણી લગાવીશું. આ રીતે કિનારી પર પાણી લગાવી દઈશું એટલે સમોસા છે એ ખુલે નહીં. આ રીતે હવે ફોલ્ડ કરીશું. તો આ રીતે ફોલ્ડ કરીશું. આ ભાગને અહીંયા સુધી ફોલ્ડ કરવાનો છે અને ઉપરથી પ્રેસ કરીને આ રીતનો કોન વાળી લઈશું. તો આ રીતે પ્રેસ કરી દઈશું. તો હવે કોન તૈયાર થઈ ગયો છે આ રીતનો. હવે એમાં સ્ટફિંગ ભરીશું. તો આ રીતે ચમચીની મદદથી દબાવીને આપણે સ્ટફિંગ ભરવાનું છે. હવે ફરીથી કિનારી પર પાણી લગાવી દઈશું આ રીતે. અને બરાબર આ ભાગની સામેનો ભાગ છે ત્યાં આપણે ચીપટી લઈશું એક. આ રીતે પ્રેસ કરી દઈશું. હવે કિનારીને પણ પ્રેસ કરી દઈશું આ રીતે. સમોસું ખુલે નહીં એ રીતે પ્રેસ કરવાની છે. તો એકદમ સરસ સમોસું આ રીતનું તૈયાર થઈ ગયું છે. હવે સમોસું ઊભું રહે એ રીતે રાખીશું આ રીતે. તો એકદમ સરસ સમોસું બની ગયું છે. તો હવે આ રીતે આપણે બધા સમોસા બનાવી લઈશું. સમોસામાં સ્ટફિંગ ભરીને તૈયાર કરી લીધા છે. તો હવે સમોસાને તળવા માટે તેલ ગરમ મૂકી દીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. ચેક કરી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અહીંયા તેલને વધારે ગરમ નથી કરવાનું અને અહીંયા તેલનું પ્રમાણ વધારે રાખવાનું છે એટલે સમોસા છે એકદમ સરસ તળાય. અને ગેસની ફ્લેમ અહીંયા આપણે લો ટુ મીડિયમ રાખીશું. તો હવે સમોસાને ગરમ તેલમાં તળી લઈશું. સમોસાને આ રીતે ફેરવતા રહીશું હળવા હાથે એટલે બરાબર તળાય. આ રીતે ફેરવતા રહીશું એટલે એકદમ ક્રિસ્પી બને અને બરાબર તળાઈ જાય. સમોસાનો કલર ધીમે ધીમે ચેન્જ થતો જાય છે. આ રીતનો કલર થઈ ગયો છે. સમોસા તળાઈ ગયા છે. તો હવે કાઢી લઈશું. આ રીતના તળાઈ ગયા છે. તો હવે સમોસાને આ રીતે ઝારામાં લઈને બધું તેલ નિતારી લઈશું. તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી સમોસા તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા સમોસાને તળી લઈશું. તો બનીને તૈયાર છે એકદમ ખસ્તા ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટફુલ સમોસા.